गुड मॉर्निंग ऑल ऑफ यू स्टूडेंट्स। जो आज हम स्टार्ट करेंगे स्टैंडर्ड 6 के लिए इंग्लिश मीडियम स्टूडेंट के लिए गुजराती में हम सेम 2 चैप्टर हमने पढ़ा था। ओके, जो अंडरस्टैंड किया था चैप्टर नंबर 13 पंखियों ने पानी पाई। ओके, उसकी राइटर है करसन दास गुहार। इस पूरा हमने चैप्टर लर्न किया था, रीड किया था एंड अंडरस्टैंड भी किया था। मैंने आप सबको बोला था होमवर्क में शब्द समझूती आपकी नोटबुक में राइट करना है। चलो आज हम देखेंगे स्वाति क्वेश्चंस आंसर। ओके, तो यहाँ पर है बच्चों स्वाति ना प्रश्नों क्वेश्चन 1 है। नीचे ना प्रश्नों ना एक ही वाक्य में उत्तर लखो। ओके, हम स्टार्ट करते हैं। फर्स्ट क्वेश्चन है ढोर कोनी पासे थी पसार थता हाता। तो आप हमने देखा था। ओके, आंसर क्या होगा कि जवाब क्या होगा ढोर कोनी पासे थी पसार थता था। तो ढोर एक नानकड़ा छोड़ पासे नाना छोड़ पासे थी पसार थता हाता। तो आंसर आप तुम्हारे जवाब लखवानो छे ढोर नानकड़ा छोर पासे थी पसार थता हता। तो एक नाना छोर पासे थी पसार थता हता। बराबर छे ने बाळ मित्रो? पछी नेक्स्ट छे देखो यहाँ पर बच्चों छोड़ साथी साव बोड़ो थई गयो। तो एक बकरी एना पांदड़ा खाई गई हती तेथी छोड़ बोड़ो थई गयो हतो। बराबर, जवाब नंबर बी शुं आवशे कि बकरी छोड़ना पांदड़ा खाई गई तेथी छोड़ साव बूढ़ो थई गयो। आपको भी मेरे साथ राइट करते जाना है बच्चों। अभी थर्ड क्वेश्चन देखेंगे हम। पंखी ना तोड़ा ने एक पंखी सी बात करी। तो पंखी ना तोड़ा ने एक पंखी तरस्य छोड़नी बात करी। तो जवाब नंबर 3 हम लिखेंगे। आपको क्वेश्चन आंसर पूरा अच्छे से लिखना है। ओके, तो इस तरह से मैं आपको राइट करवा रही हूँ। ओके, पंखी ना तोड़ा ने एक पंखी तरस्या से नहीं बात करी तरस्या छोड़नी बात करी। समझ में आवे छे बाळ मित्रों? ओके, अवे छे क्वेश्चन नंबर 4। झाड़नी डाळी पर बेसीने वादड़ी शू करियो। तो झाड़नी डाळी पर बेसीने वादड़ी झरमर झरमर वरसी। तो आप लिख सकते हो आंसर झाड़नी डाळी पर बेसी ने वादड़ी झरमर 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 वर्षी। बराबर छे, समझ में आया बच्चों? अभी नेक्स्ट देखेंगे क्वेश्चन नंबर 2। नीचे ना प्रश्नों ना उत्तर लखो। शू छे बाळ मित्रों? क्वेश्चन नंबर 2 नीचे ना प्रश्न उत्तर लखो। क्वेश्चन 1 है छोड़नी सी इच्छा हती। छोड़नी सी इच्छा हती। तो हम आंसर लिखेंगे क्वेश्चन नंबर 2 में फर्स्ट। ओके, छोड़नी सी इच्छा हती बाळको। छोड़नी शू इच्छा थी? तो चलो छोड़ने
जवाब क्या होगा बच्चों? तो मैं लिखती हूँ, आपको भी आपकी नोटबुक में मेरे साथ लिखते जाना है। छोड़ने मोटा थवानी इच्छा थी, मोटा थवानी इच्छा हती, एने वधु हतु, वधु हतु, ऊंचा थवु हतु, आकाश ने आंबी जवु हतु, आकाश ने आंबी जवु हतु, अने घेगूर झाड बनु हतु। शु बनु हतु? घेगूर झाड बनवु हतु। समझ में आया बच्चों? अभी ये फर्स्ट आंसर है, आपको लिखना है। ओके, अभी नेक्स्ट क्वेश्चन क्या है बच्चों? सेकंड, छोड़ पर बैठेला पंखी ने छोड़े सु कहूं, छोड़ पर बैठेला पंखी ने छोड़े सु कहूं। तो आंसर लिखते हैं बच्चों के, छोड़ पर बैठेला पंखी ये सु कहूं, तो छोड़ पर बैठेला पंखी ने छोड़ पर बैठेला पंखी ने छोड़े कहियों के तू सु कहियो, तू तू मारा पर थी उड़ी जा, है ना? ऐसा कहा था ना, उड़ी जा, हूँ तारो भार सही सकतो नथी, कातो साव वड़ी जईस के पची टूटी जईस, बराबर है? इन्वर्टेड कोमा खत्म। ओके, नाउ नेक्स्ट क्वेश्चन नंबर 3, छोड़ पर दया आवता पंखी सु करियो, अभी छोड़ पर दया आवता पंखी सु करियो। क्वेश्चन नंबर 3 का आंसर है, छोड़ पर दया आवता पंखी सु करियो, तो छोड़ पर दया आवता पंखी उड़ियो। सु करियो तू बापन, छोड़ पर दया आवता पंखी उड़ियू, पंखी उड़ियू दू अने दूर एक तड़ाव हतु त्या पहुंचू, एने पोतानी चांच मा एने पोतानी चांच मा एका टीपू पानी लीधू अने उड़तू छोड़ पासे आवीने छोड़ना मूड़मा पानी ठालवी दीधू, है ना? टीपू आवीने छोड़ना मूड़मा पानीनू टीपू ठालवी दीधू। समझ में आया बच्चों? नेक्स्ट क्वेश्चन नंबर 4, पंखी नी तरस छिपावा पंखी ना टोड़ाए सु करियो, सु छे
क्वेश्चन फोर, पंखीनी तरस छिपावा, पंखी ने तोड़ाए शु करियू? तो आंसर है बच्चों, पंखीनी तरस, छोड़नी तरस छिपावा, पंखी ने तोड़ाए शु करियू? तो छोड़नी तरस छिपावा, आपको भी मेरे साथ लिखना है, छोड़नी तरस छिपावा, पंखी नू तोड़ू तड़ाव पासे पहुंचू, तड़ाव वे पहुंचू, पानी थी चाचो भरी, पानी थी चाचो भरी अने पेला छोड़ पासे आवी, पानी भरेली चास मा पानी भरेली चास खाली करी दीदी, तेमणे आवा दस बार फेरा करिया ने छोड़ना मूड़ने पानी पायू। समझ में बच्चों? अभी नेक्स्ट क्वेश्चन नंबर 3, झाड़ी वाडड़ी ने मांडी ने सी बात करी हसी? एना विषे 5 वाक्य लखो। झाड़ी वाडड़ी ने मांडी ने सी बात करी हती? तो लिखना है बच्चों इसमें आंसर, झाड़े वाडड़ी ने, झाड़े वाडड़ी ने बात करी हशे के, करी हशे के हूँ नानो छोड़ हतो, मारे मोटा थवानी इच्छा थी। सो मारे मोटा थवानी इच्छा हती, मने दुबड़ो पातड़ो जोईने एक पंखी ने मारा पर दया आवी, तेने दूर एक तड़ाव पासे थी थी पोतानी चांस मा पानी नू टीपू भर्यू अने लावीने मारा मूड मा ठालव्यू, परंतु एक टीपा पानी थी पानी थी सू वड़े? ते पंखीए पंखीओना मोटा तोड़ानी मदद लईने दिवसो अने महीना ओ सुधी मने पानी पायू, हूँ लीलोछम थयो अने धीरे धीरे
વધવા લાગ્યું. પછી તો શું થયું? પછી ચોમાસું આવ્યું. ચોમાસામાં વરેશિયા અને ચોમાસામાં ધોધમાર વર્ષા, ચોમાસામાં ધોધમાર વરસ્યો અને આમ ઘણા ચોમાસા વીતી ગયા અને આજે હું એક ઘટાદાર ઝાડ થઈ ગયો છું. હું એક ઘટાદાર ઝાડ થઈ ગયો છું અને હું તે પંખીઓનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. આ પ્રમાણે ઝાડે વાદળીને વાત કરી હશે, બરાબર ને? ઓકે, નાવ નેક્સ્ટ. ઓકે બચ્ચો, ક્વેશ્ચન નંબર 4 આપકો બુક્સ મેં હી ફિલ કરના હૈ આન્સર. ચલો યહાં પર મેં બોલતી હું, આપકો અપની ટેક્સ્ટ બુક મેં આન્સર ફિલ કર દેના હૈ. ક્વેશ્ચન નંબર 4, આપણે ઉદાહરણ પ્રમાણે શબ્દો બનાવો. આપેલા ઉદાહરણ પ્રમાણે શબ્દ બનાવો. ઉદાહરણ બરાબર. તો કાગડો પહેલું છે, કાગડો તો કાગડી, મોર તો ડેલ, તો એવી રીતે છે. ચકલો ચકલી, કૂતરો કૂતરી, સસલો સસલી. કાગડો કાગડી તો ચકલો ચકલી, કૂતરો કૂતરી, સસલો સસલી. પછી નેક્સ્ટ છે જો પોપટ યા મોર છે તો ડેલ, તો પોપટ તો મેના, ભેંસ તો પાડો, ગાય તો આંકડો, બરાબર. હવે યહાં પર સેકન્ડ મેં દેખું, એને માંડ એક પાંદડું બેઠેલું, એને એક માંડ એક પાંદડું બેઠેલું. યહાં પર એને માંડ બે ચાર પાંદડા બેઠેલા, એક હી જગ્યા યહાં પર બે ચાર કર દિયા હે ના, ઓર સેન્ટેન્સ વહી લિખ દિયા. તો યહાં પર એક પંખી ઉડતું આવ્યું, તો એક હી જગ્યા હે, તો યહાં પર ઘણા પંખી ઉડતા આવ્યા, બરાબર. પંખીએ આ કામ કર્યું, તો પંખી એક હે, તો યહાં પર બહુ સારા પંખી, મતલબ કે પંખીઓએ આ કામ કર્યું. એક ચોમાસું છોડ પર વરસ્યું, તો ઘણા ચોમાસા, એક જગ્યા ક્યાં કરના, ઘણા ચોમાસા છોડ પર વરસ્યા. ઓર લાસ્ટ મેં ફૂલ સ્ટોપ કરના મત ભૂલના. ઓકે, નાવ નેક્સ્ટ. ત્રી, કોષમાંથી યોગ્ય પ્રત્યય પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ના ને ની ને નો નું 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 ની હૈ, તો પહેલું હૈ, ફર્સ્ટ હૈ એક બકરી ખાલી જગ્યાનું ધ્યાન ગયું, એક બકરી નું, બરાબર. છોડ સેકન્ડ હૈ, છોડ પંખી ખાલી જગ્યાનો ભાર ખમી શક્યું નહીં, તો છોડ પંખી નો ક્યાં આન્સર આવેગા, નો. થર્ડ હૈ, છોડ પર પંખી ખાલી જગ્યા આવી, તો પંખી ને, બરાબર. ફોર્થ હૈ, લાંબા સમય ખાલી જગ્યા તરસ હતી, તો ની તરસ હતી. ફાઇવ નંબર હૈ, પંખી ખાલી જગ્યાના તોડા, પંખી ખાલી જગ્યાના તોડા ખાલી જગ્યાએ એણે વરસ્યા, છોડની વાત કરી, ખાલી જગ્યાની વાત કરી, તો પંખીના તોડાને એણે તરસ્યા, છોડની વાત કરી. નેક્સ્ટ ક્વેશ્ચન બચ્ચો, યહાં પર સરખા અર્થ ધરાવતા બીજા શબ્દ શોધો અને જોડો. અહીં યહાં પર ક્યાં હૈ, સિમિલર વર્ડ ઢૂંઢના હૈ. ઓકે, તો વૃક્ષ ઝાડ, તો ભાર તો વજન, પાણી જળ, આંબ આકાશ, ચોમાસુ વર્ષા ઋતુ, પશુ ઢોર. ઓકે, નાવ નેક્સ્ટ હૈ બચ્ચો, યહાં પર ક્વેશ્ચન નંબર 6, નીચે વાર્તામાં લીટી દોરેલા શબ્દો આડા અવળા
થઈ ગયા છે. યોગ્ય જગ્યાએ યોગ્ય શબ્દમુખી વાર્તાને સાચી બનાવો અને આપેલી જગ્યામાં ફરીથી લખો. અભી ક્યા કરના હૈ બચ્ચો, યે હૈ યહાં પર વર્ડ કો અલગ તરીકે સે લિખા હૈ થોડા, તો આપકો ક્યા કરના હૈ, ઇસકી જગ્હા સહી વર્ડ લિખના હૈ, જો અંડરલાઈન કિયે ગયે વર્ડ હૈ ઉસકી જગ્હા સહી લાઈન વર્ડ લિખના હૈ, ઓર આપકો યે પૂરી સ્ટોરી ફિર સે રાઇટ કરના હૈ યહાં પર. તો મેં બોલતી હું સહી વર્ડ, તો યહાં પર પંખી કે નીચે અંડરલાઈન, તો એક હતું મોટું, પંખી કે બદલે ક્યાં આયેગા જંગલ, યહાં પર પંખી નિકાલ દેના હૈ, જંગલ લિખના હૈ, તો આપકો ઇસ તરહ સે યહાં નીચે લિખના હૈ, એક હતું મોટું જંગલ. ઓકે, સહી સેન્ટેન્સ યહાં પર લિખના હૈ. એના મોટા મોટા પગ, પગ કી જગ્યા ક્યાં આયેગા બચ્ચો આન્સર પહાડ, તો એના મોટા મોટા પહાડ. ઓકે, ફીર ડોટ, દૂર નજર કરો તો એમ તમને દેખાય કાળા કાળા ઝાડ કી જગ્યા ક્યાં લિખના હૈ, મેદાન, તો આપકો યે પૂરા સેન્ટેન્સ યહાં પર લિખના હૈ. ઓકે, ફીર નેક્સ્ટ, આ જંગલમાં એક ઉંદર કી જગ્યા શિકારી આયેગા, ક્યાં આયેગા, એ આ જંગલમાં એક શિકારી રહી, ક્યાં લિખના હૈ, શિકારી. એક દિવસ એણે તેણે પંખીઓને પકડવા, કટ કટ નહીં લિખના હૈ, યે કટ કટ રોંગ હૈ, ઇસકી જગ્હા ઝાડ, એને પકડવા, એક દિવસ તેણે પંખીઓને પકડવા ઝાડ પાથરી, કટ કો નહીં લિખના હૈ, ઓકે, ઝાડ લિખના હૈ. શિકારી, શિકારી કી જગ્યા યહાં પર પંખીઓ આયેગા, ઓકે, શિકારી કી જગ્હા પંખીઓ દાણા ચડવા નીચે આવ્યા, બરાબર હૈ, પંખીઓના, યહાં પર જંગલ હૈ, જંગલ કી જગ્હા પગ લિખના હૈ, પંખીઓના પગ ઝાડમાં ફસાયા, પંખીઓ એક સાથે ઉડ્યા ફર, હે ને, યહાં પર રાજી રાજી કી જગ્હા ક્યાં લિખના હૈ, ફર. દૂર એક ઝાડ, યે ઝાડ નહીં પર યે ઝાડ, યે રોંગ હૈ, ઓકે, વર્ડ યહાં પર યે, દૂર એક ઝાડ પર જઈને બેઠા, ત્યાં એક ઉંદર રહે, દાંત કી જગ્યા ક્યાં લિખના હૈ, ઉંદર, ત્યાં એક ઉંદર રહે, સહી વર્ડ હૈ ઉંદર. ઓકે, તેણે પંખીઓને, ફર કી જગ્યા ક્યાં લિખના હૈ, પંખીઓને, તેણે પંખીઓને મદદ કરી, તેને ઝાડમાં દાંત ચલાવ્યા, ઉંદરે તેણી ઝાડમાં દાંત, પહાડ કી જગ્યા ક્યાં લિખના હૈ, દાંત, ઓકે, ચલાવ્યા. ફિર આકાશ કી જગ્યા કટ કટ લિખના હૈ, ઓકે, આકાશ નહીં લિખના હૈ, કટ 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 ઝાડ તૂટી ગઈ, પંખીઓને તો રાજી રાજી, પંખીઓ તો રાજી રાજી, પંખીઓની જગ્યા ક્યાં લિખના હૈ, રાજી રાજી, અને ઉંદરભાઈનો આભાર માની ઉડી ગયા આકાશે, મે આકાશ કી જગ્યા ક્યાં લિખના હૈ, મેદાન. યહી સહી કરકે આપકો યહાં પર યે સ્ટોરી ફિર સે રાઇટ કરના હૈ. પેજ નંબર 7, નીચેના શબ્દોને શબ્દકોષમાં ક્રમમાં ગોઠવો. બકરી હૈ, પંખી, અકવાડું, તળાવ અને વખત, તો યહાં પર અકડાવું અ આયેગા પહેલે, ફિર તળાવ, ફિર પંખી, બકરી અને વખત. ઓકે, નેક્સ્ટ બચ્ચો યહાં પર દેખો પ્રવૃત્તિ કરના હૈ, તમારી આસપાસના વૃક્ષોની માહિતી મેળવો, વૃક્ષોની ઉપયોગિતા વિશે ચર્ચા કરો. ઓકે, તો યે આપકો અપને ઘર સે કરના હૈ. ઓકે, નાઉ ટેક કેર, બાય બાય ચિલ્ડ્રન, સી યુ અગેન.